જય કૃષ્ણ બાળકો, મજામાં છો ને? તો આજે આપણે ધોરણ 2 ને વિષય શીખવાનું છે ગણિત. તેમાં આપણે પ્રકરણ 7 જ અને મ શું છે આ પ્રકરણનું નામ બાળકો? જ અને મ. તો બાળકો જુઓ, તમારા જોડે પાઠ્યપુસ્તક હોય તો કાઢો, તેમાં પાના નંબર 47 ચોગર સાતળ 47 લીંબુ સરબત બનાવો અને આનંદ માણો. શું કહે છે બાળકો? લીંબુ સરબત બનાવો અને આનંદ માણો. તમારે શું જોઈએ છે બાળકો? તો જો, અડધું લીંબુ, એક ચપટી મીઠું, એક ચમચી ખાંડ, એક પ્યાલો પાણી. શું જોઈએ છે બાળકો? સરબત બનાવવા માટે આપણે શું શું કીધું છે? અડધું લીંબુ, એક ચમચી મીઠું, એક ચમચી ખાંડ અને એક પ્યાલો પાણી. તો બાળકો, હવે તમારા પાઠ્યપુસ્તકમાં છે ચિત્ર બતાવ્યું છે કે તે કેવી રીતે બનાવો. તો જુઓ, પહેલાં પાણીનો ગ્લાસ લીધેલો છે, પછી બાળક તેમાં લીંબુ નીચોવી રહ્યું છે, પછી તેમાં ખાંડ ઉમેરે છે અને હલાવે છે, એટલે આપણું ખાંડ અને મીઠું હલાવે છે પાણીમાં, એટલે આપણો સરબત એનો તૈયાર થઈ જાય છે. તો બાળકો, આપણને કહે છે કે અનુમાન કરો અને પછી શોધી કાઢો. શું કહે છે? અનુમાન કરો અને પછી શોધી કાઢો. જુઓ, શું કીધું છે પહેલા બાળકો? અડધા લીંબુમાંથી તમને કેટલા ટીપા લીંબુનો રસ મળે છે? બાળકો, અડધા લીંબુમાંથી આપણને 4-5 ટીપા જેટલો રસ મળે, 4-5 ટીપા, બરાબર બાળકો? હવે બીજું આપણને પૂછ્યું છે કે આખા લીંબુમાંથી તમને કેટલા ટીપા લીંબુનો રસ મળે છે? તો આપણને આખું લીંબુ ને ચૂવીએ તો બાળકો કેટલું મળે? આપણને 10-12 ટીપા જેટલું લીંબુનો રસ મળે, 10-12 ટીપા, બરાબર બાળકો? હવે કે છે કે કેટલા ટીપા લીંબુના રસથી એક ચમચી ભરાય છે? કેટલા ટીપા હોય લીંબુના રસના, તો આપણે એક ચમચી ભરાય, તો આપણે લખીએ બાળકો 12-15 ટીપા. 12-15 ટીપા હોય તો આપણી ચમચી ભરી શકાય, બરાબર બાળકો? હવે જો બાળકો, તમારા લીંબુ સરબતનો આનંદ માણો. હવે જો બાળકો, પાના નંબર 48 ઉપર જો બાળકો, આપણને શું કહે છે કે 6 પ્યાલા લીંબુ સરબત બનાવવા માટે. શું કહે છે? 6 પ્યાલા લીંબુ સરબત બનાવવા માટે. તો કહે છે તમારે કેટલા લીંબુ જોઈશે? 6 પ્યાલા લીંબુ સરબત બનાવવું હોય તો આપણે 3 આખા લીંબુ જોઈશે. કેટલા? 3 આખા લીંબુ. બરાબર? અને કહે છે કેટલી ચમચી ખાંડ લેશો? તો આપણે 15 ચમચી જેવી ખાંડ લઈએ ત્યારે થોડી ગળાસ આવે, 15 ચમચી ખાંડ. બરાબર બાળકો? તો જો બાળકો, તમારે ચોપડીમાં આપ્યું જ છે, બાજુમાં આવી રીતે જગ્યા આપી છે, તો ત્યાં તમારે લખવાનું છે. હવે શું કહે છે બાળકો? ગામના મેળામાં લીંબુ સરબતની હાજરી. ચૈત્રાના ગામમાં મેળો ભરાય છે. ચૈત્રા, નાજીન અને અનીસ લીંબુ સરબતની હાજરી કરવા માંગે છે, તો તેઓ એક ડોલ ભરીને લીંબુ સરબત બનાવે છે. તેઓ બે જુદા જુદા માપના ગ્લાસ વાપરે છે. શું છે બાળકો? ચૈત્રા તેના ગામમાં મેળો ભરાય છે, તો તેમાં ચૈત્રા, નાજીન અને અનીસ એટલે તેના મિત્રો લીંબુ સરબતની હાંડડી એટલે સ્ટોલ લગાવે છે અને તેમાં તેઓ ડોલ ભરીને લીંબુ સરબત બનાવે છે. તો તેઓ બે જુદા જુદા માપના પ્યાલા વાપરે
ठीक पची के छे आपणे 5 रूपियामां नानो प्यालो વેચીશું તો કે છે બરાબર તો બીજો કહે છે કે ચાલો આપણે મોટો પ્યાલો 10 રૂપિયામાં વેચીએ તો રૂપિયા 10 ને રૂપિયા 5 મોટા ગ્લાસના 10 નાના પ્યાલાના 5 રૂપિયા લીંબુ શરબત ઠંડા ઠંડા કુલ કુલ હવે અનિસ પાસે જોબ છે તમને લાગે છે કે ડોલ કરતા જગથી પ્યાલામાં શરબત રેડવું વધારે સરળ પડશે બાળકો તમને શું લાગે છે કે ડોલ કરતા જગથી પ્યાલામાં શરબત રેડવું વધારે સરળ પડશે હા કારણ કે ડોલ ના ફાવે પણ જગ હોય તો આપણને પ્યાલામાં રેડતા ફાવે તો નાચીને શોધ્યું કે બે મોટા પ્યાલાથી જગ ભરાય છે જગ આખો ભરાય છે નાચીને શું શોધ્યું કે બે મોટા પ્યાલાથી એક જગ ભરાય છે આખો શબનમ એક આખો જગ ભરેલો શરબત ખરીદવા ઈચ્છે છે તો તેણે કેટલા રૂપિયા આપવા પડશે તમને ખબર છે બાળકો તેને કેટલા રૂપિયા આપવા પડશે કારણ કે મોટા પ્યાલાના કેટલા છે 10 નાના પ્યાલાના 5 તો આમાં નાજીમ કહે છે કે તેને એક આખો જગ બે મોટા ગ્લાસ ભરે મોટા પ્યાલા ત્યારે એક આખો જગ ભરાય છે એ મોટા ગ્લાસના 10 રૂપિયા એવા બે મોટા પ્યાલા જગમાં રહે છે કેટલા એક મોટા પ્યાલાના 10 રૂપિયા તો બે મોટા પ્યાલાના કેટલા થાય બાળકો કેટલા થાય 20 થાય ને બાળકો બરાબર તો ચિત્રાએ શોધ્યું કે એક નાના પ્યાલાથી એક મોટો પ્યાલો ભરાય છે ચિત્રાએ શોધ્યું કે બે નાના પ્યાલાથી એક મોટો પ્યાલો ભરાય છે શું શોધ્યું બાળકો ચિત્રાએ શોધ્યું કે બે નાના પ્યાલા છે એનાથી એક મોટો પ્યાલો ભરાય છે તો કેટલા પ્યાલા કેટલા નાના પ્યાલા લીંબુ શરબતથી એક આખો જગ ભરી શકાય તમને ખબર છે બાળકો કેટલા નાના પ્યાલાથી લીંબુ શરબતથી એક આખો જગ ભરી શકાય જુઓ જગમાં બે મોટા પ્યાલા રહે છે બરાબર તો નાના પ્યાલા કેટલા નાખીએ તો એક આખો જગ ભરાય 4 કેટલા નાખવા પડે 4 નાના જો મોટા બે નાખીએ તો નાના કેટલા નાખવા પડે 4 અને જ્યારે કહે છે કે કેટલા નાના પ્યાલાથી અડધો જગ ભરી શકાય તો અડધો ભરવો હોય તો બે નાખીએ 4 નાખ્યા હોય તો આખો ભરાય અને બે નાખ્યા હોય તો અડધો ભરાય બરાબર તો હવે આપણે આગળ શીખીએ વાસણ ભરવાની મજા હવે બાળકો આપણે પૂછ્યું ને કે ચિત્રાએ શોધ્યું કે બે નાના પ્યાલાથી મોટો પ્યાલો ભરાય છે તો કેટલા નાના પ્યાલાથી લીંબુ શરબતથી એક આખો જગ ભરી શકાય કેટલા નાના પ્યાલા લીંબુ શરબત ભરી શકાય તો 4 નાના પ્યાલાથી એક આખો જગ ભરી શકાય આખો જગ ભરી શકાય કેટલા બાળકો 4 કારણ કે મોટા બે ભરાય છે તો નાના 4 બરાબર હવે આપણે પૂછ્યું છે કે કેટલા નાના પ્યાલાથી અડધો જગ ભરી શકાય કેટલા બાળકો 2 નાના પ્યાલા કેટલા 2 નાના પ્યાલાથી અડધો જગ ભરી શકાય હવે જો બાળકો વાસણ ભરવાની મજા તો જો બાળકો તમારી ચોપડીમાં પાના નંબર 49 ઉપર તમારો શિશુ કેટલો છે કપ પાણીથી ભરી શકાય તે શોધો બાળકો તમારા જોડે પાણીની બોટલ હોય કે ગમે તે કાચની શીશી હોય તો તેને તમે કપ છે આપણા ઘરમાં પાણી ચા પીવાનો કપ હોય તો તેનાથી તમે ભરી શકો અને શોધો કે તેમાં કેટલું પાણી સમાય છે પહેલાં અનુમાન કરો અને પછી પ્રયત્ન કરો હવે અન્ય શીશીને એ જ કપથી ભરો હવે બાળકો તમે બીજી શીશી લો અને તેને જે પહેલાં કપથી ભરી હતી એ જ કપથી તેને ભરો કયા શીશામાં ઓછું પાણી સમાય છે કયા શીશામાં ઓછું પાણી સમાય છે જો તમે મોટી લીધી હોય તો મોટામાં વધારે સમાય અને નાની લીધી હોય તો તેમાં ઓછું સમાય કયા શીશામાં ઓછું પાણી સમાય છે બીજો શીશો લઈને પ્રયત્ન કરો
અને કયા શીશામાં સૌથી ઓછું પાણી સમાય છે તે તમારે જાતે બાળકો કરવાનું. તમે બોટલ પાણીની ગમે તે બોટલ નાની મોટી લઈ શકો અને કપથી ભરી શકો. પછી તમે જોઈ શકો કે એક બોટલમાં બે કપ પાણી રહ્યું છે તો બીજી મોટી બોટલમાં ચાર કપ પાણી પણ રહી શકે છે. બરાબર બાળકો? હવે જુઓ પાના નંબર 50 ઉપર કે સુનેના અને જસપ્રીત રસોડામાંથી જુદા જુદા વાસણ લાવે. તેમની પાસે એક જગ, એક પ્યાલો, એક મગ, એક તપેલી અને એક વાટકી છે. તેઓએ કપથી દરેક વાસણ ભર્યું છે. શું કર્યું છે બાળકો? તેઓએ કપથી દરેક વાસણને ભર્યું છે. તો જો બાળકો આપણા ચિત્રમાં છે જગ, પછી એક મગ છે, પ્યાલો છે, વાટકી છે અને તપેલી છે. તો જો બાળકો આપણને કહે છે કે કયા વાસણમાં સૌથી ઓછું પાણી સમાય છે. તમે બાળકો અનુમાન કરી શકો કે આ બધા વાસણ છે એમાંથી કયા શેમાં ઓછું પાણી સમાય? શેમાં સમાય? વાટકીમાં. શેમાં સમાય? વાટકીમાં. હવે શું પૂછ્યું છે બીજું બાળકો કે કયા વાસણમાં સૌથી વધુ પાણી સમાય? તો તપેલી છે ને એક વાટકી જો અને એક તપેલી છે તો તપેલીમાં સૌથી વધુ પાણી સમાય. બરાબર બાળકો? તો જુઓ આપણને શું કહે છે કે હવે તમે તમારા રસોડામાંથી જુદા જુદા વાસણ લાવો અને દરેક વાસણને એ જ કપથી ભરો. દરેક વાસણમાં જેટલા કપ પાણી સમાય તે સંખ્યા ગણો. પહેલાં અનુમાન કરો અને પછી જાતે કરો. તો જો બાળકો આપણને તમે ઉપયોગમાં લીધેલું વાસણ અને વાસણ ભરવા માટે થયેલા પાણીના કપ તેની સંખ્યા આપણે કોઠો આપ્યો છે તેમાં આપણે લખીશું. તો હવે બાળકો આપણે જોઈએ પહેલાં અનુમાન કરો અને પછી જાતે કરો. તો આપણને કીધું છે બાળકો કે તમે ઉપયોગમાં લીધેલું વાસણ અને વાસણ ભરવા માટે થયેલા પાણીનો કપ. તો પહેલા બાટલી તો આપણને દોરેલી આપી છે તો આપણે નામ લખ્યું છે. તો તેમાં બાળકો કેટલું પાણી સમાઈ શકે? તો તેમાં બે કપ જેટલું પાણી સમાય. કેટલું પાણી સમાય? બે કપ જેટલું. પછી આપણે શું બાળકો? માટલું. તો માટલામાં કેટલા કપ પાણી સમાશે બાળકો? માટલામાં 15-20 કપ પાણી સમાય. જ્યારે મોટો ટબ, કપડાં ધોવાનો મોટો ટબ આવે છે બાળકો, તો તેમાં કેટલા કપ પાણી સમાય? તો તેમાં તો 20-25 કપ જેટલું પાણી સમાઈ શકે. બરાબર બાળકો? પછી આપણે લઈશું ડોલ. સુરેશ બાળકો ડોલ, ડોલમાં કેટલું પાણી સમાઈ શકે બાળકો? ડોલમાં 18 કપ. 18 કપ જેટલું. પછી આપણે લઈશું બાળકો જગ. તો જગમાં પણ 5 કપ જેટલું પાણી સમાઈ શકે. તો બાળકો આપણે બધું અંદાજે લખ્યું છે કારણ કે કોઈ વસ્તુ નાની પણ હોઈ શકે અને કોઈ વસ્તુ મોટી પણ હોઈ શકે. બરાબર બાળકો? તો હવે જો બાળકો પાના નંબર 51 ઉપર, પાના નંબર 51 ઉપર જેમાં વધુ પાણી સમાય તેના પર તે ગોળ કરો. તો જો બાળકો અમાં શું છે? અ ચિત્રમાં ડોલ છે, ટબ છે. તો શેમાં પાણી વધુ સમાય? ડોલમાં. તો આપણે તેની પર ત્યાં ગોળ કરી દેવાનું છે. તમારે તમારી ચોપડીમાં ચિત્ર આપ્યું છે તો તેમાં તમારે કરવાનું છે. બીજું ચિત્ર કપ છે અને રકાબી છે. તો શેમાં પાણી વધુ સમાય? કપમાં. તો આ કપની ઉપર આ ગોળ કરી દેવાનું છે. ક છે, માટલું છે અને નાનો ટબ જેવું છે. તો
આપણે શેનો પાણી વધુ સમાશે? એ આ માટલું છે તેમાં પાણી વધુ સમાય તેમાં ગોળ કરી રહ્યું છે. ડ મોટો લોટો છે અને નાની લોટી છે, તો શેમાં પાણી વધુ સમાશે? તો જે આ જગ છે બાળકો, તેમાં મોટા મોટામાં પાણી વધુ સમાય. તમારે તમારી ચોપડીમાં પણ આવી રીતે ગોળ કરી દેવાનું છે, બરાબર બાળકો? તો હવે આપણે આગળ જઈશું રાણી અને દૂધ વાળા.